नमस्ते विद्यार्थी मित्रों, जय श्री कृष्ण। ज्ञानपथ विद्यालय मोरबी में आपनो हार्दिक स्वागत छे। आज आपणे वीडियो द्वारा ऑनलाइन शिक्षण में धोरण 5 विषय हिंदी एनो पाठ 12 जे आपणे पाठ्यपुस्तकनी अंदर पूरो कर्यो छे, धूमधूमा गाँव के बच्चे। पाठ्यपुस्तक में आपणे आखे आखो संपूर्ण पाठ भाग 5 नी अंदर पूरो थई गयो छे। आजे हवे आपणे एसएमनी समझूती लईशुं। तो बधा ज विद्यार्थी मित्रों पोतानो हिंदीनो एसएम लई पाठ 12 खोली अने विडियो सामे गोठवाई जाओ। चालो एसएम लई लीधो ने बधा विद्यार्थी मित्रोए। पाठ 12 धूमधूमा गाँव के बच्चे कहानी एटले के वार्ता। एमां जुओ प्रश्न पहेलो छे कि निम्नलिखित प्रश्न के उत्तर के लिए दिए गए विकल्पों में से सही विकल्प चुनकर लिखिए। एमां पहेलो विकल्प छे हाँ हाँ यह ठीक है। इस वाक्य किसने बोला था? बच्चे, लड़की, लड़का या इंसान? किसने बोला था? बच्चे। त्यार पछी बीजो विकल्प छे क्यों ना एक बड़ा सा गड्ढा खोदे जिसमें बारिश का खूब सारा पानी भर जाए। इस वाक्य किसने बोला था? बिल्लू, बच्चे, रजिया या वर्षा? किसने बोला था? रजिया। पछीनो त्रीजो विकल्प छे बादल रोज कैसे बरस सकते हैं? इस वाक्य किसने बोला था? बिल्लू, महिमा, रजिया या मनीषा? किसने बोला था बादल रोज कैसे बरस सकते हैं? महिमा। पछीनो चौथो विकल्प छे मैं बादलों से प्रार्थना करूंगा रोज बरसो। इस वाक्य किसने बोला है? महिमा, रजिया, कशिश ये बिल्लू? किसने बोला था? बिल्लू। त्यार पछीनू पांचमू छे पानी की समस्या किस गांव में है? धूमधूमा, करणपुर, बादनपर ये पावागढ़? किस गांव में थी? धूमधूमा। जो विद्यार्थी मित्रों आपने आ किसने बोला था आ रीते विकल्प में पूछू तू एवी रीते वाक्य कोण बोले छे ए पण पूछाई शके। बराबर, कोण बोले छे अने कोने कहे छे आवो आपणो प्रश्न आवे छे ने। तो आ विकल्पो छे ए एनी अंदर पण पूछाई शके, कारण के किसने बोला था, कोण बोल्यू हतुं, आवू विकल्पनी अंदर पूछेलू छे। એટલે વિકલ્પમાં પણ પૂછાઈ શકે અને કોણ બોલે છે એમાં પણ પૂછાઈ શકે। ત્યાર પછી છે પ્રશ્ન બીજો, રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, એટલે કે ખાલી જગ્યા પૂરો। એમાં પહેલી છે બચ્ચે તાલાબ મેં ખાલી જગ્યા રહે થે। શું કરતા હતા બાળકો તળાવમાં? नहा रहे थे। पछी बीजू छे बरसात में उस खाली जगह में पानी भरा। बड़ा सा गड्ढा खोदा था वो क्या था? तालाब। बरसात में उस तालाब में पानी भरा। पछी त्रीजू छे मैं बादलों से खाली जगह करूंगा रोज वर्षो। शू करशे वादळો ने के रोज वर्षो एना माटे शू करशे? प्रार्थना। शू करशे? प्रार्थना। त्यार पछी चौथी छे वे जमीन खोदते रहे मिट्टी खाली जगह रहे। शू आवशे? ढोते रहे, એટલે કે મીટી બહાર કાઢતા રહ્યા, માટી બહાર કાઢતા રહ્યા। ત્યાર પછી આવે છે પાંચમી ખાલી જગ્યા,
पानी से खेतों में खाली जगह हुई। શું થયું? પાણીથી ખેતરમાં સિંચાઈ, ખાલી જગ્યામાં શું આવશે? સિંચાઈ। ત્યાર પછી છઠ્ઠી ખાલી જગ્યા છે, દુમદુમા ગામ મે હંમેશા ખાલી જગ્યા કી કમી રહેતી થી। કેની કમી રહેતી હતી? પાણીની રહેતી હતી ને, તો હિન્દીમાં પાણીને શું કહેવાશે? પાણી। થઈ ગયું। પછી સાતમી ખાલી જગ્યા છે, બચ્ચે પાણી મેં ખાલી જગ્યા ચાહતે પર કહા, શું કરવા ઈચ્છતા હતા? તેરના। ત્યાર પછી આઠમી ખાલી જગ્યા છે, એક બડા સા ખાલી જગ્યા ક્યો ના ખોદે? તો શું આવશે? ગડ્ઢા। થઈ ગયું બધાને? સરસ। હવે ત્યાર પછી આવે છે પ્રશ્ન ત્રીજો, એમાં શું કહે છે જુઓ, જો એ સૂચના વાંચો પહેલા। શું કહેવા માંગે છે? નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લખીએ, નીચે લખેલા પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો। જુઓ, પરીક્ષા વખતે પણ તમારે ધ્યાન રાખવાનું, એક એક વાક્યમાં જવાબ પૂછ્યો છે કે એક શબ્દમાં, આ બરાબર ધ્યાન રાખવાનું। જો એક શબ્દમાં પૂછેલો હોય તો એક જ શબ્દ લખવાનો, આખું વાક્ય લખવાનું ના હોય, પણ આખા વાક્યમાં એક એક વાક્ય મેં આવી રીતના પૂછ્યું હોય તો આખું વાક્ય લખવું ફરજિયાત છે। તો પહેલો પ્રશ્ન જુઓ, ક્યાં સમસ્યા ધૂમધુમા ગાંવ કી થી? ધૂમધુમા ગાંવ કી ક્યાં સમસ્યા થી? શું તકલીફ હતી ત્યાં? તો એનો જવાબ જુઓ, ધૂમધુમા ગાંવ કી યહ સમસ્યા થી कि दुमदुमा गांव में हमेशा पानी की कमी रहती थी। पची बीजो प्रश्न छे, पानी की समस्या के कारण बच्चे क्या नहीं कर पाते थे? तो एनो जवाब जुओ, पानी की कमी के कारण बच्चे पानी में खेल या तैर नहीं पाते थे। પછી ત્રીજો પ્રશ્ન છે, રજિયાને પાણી કી કમી દૂર કરને કે લીએ ક્યા ઉપાય બતાયા? રજિયાએ ઉપાય બતાવ્યો હતો ને, શું બતાવ્યો હતો? તો એનો જવાબ જુઓ, રજિયાને પાણી કી કમી દૂર કરને કે લીએ એક બડા સા ગડ્ઢા ખોદને કે લીએ કહા। પછી ચોથો પ્રશ્ન છે, જમીન ખોદને કે લીએ બચ્ચે ક્યા ક્યા સાધન લાયે? તો એનો જવાબ જુઓ, બચ્ચા બાળકો શું શું લઈને આવ્યા હતા? તો કે જમીન ખોદને કે લીએ બચ્ચે ફાવડે, કડાહી, ઉદાલે ઓર તસલે લાયે। પાંચમો પ્રશ્ન છે, કહાં કહાં સે પાણી મિલતા હે લખીએ, પાણી ક્યાં ક્યાંથી આપણને મળે એ લખવાનું છે। તો એનો જવાબ જુઓ, તાલાબ, નદી, સરોવર, બારિશ, કુવા આદિ સે પાણી મિલતા હે। ત્યાર પછીના પેજ ઉપર પ્રશ્ન આવે છે, પ્રશ્ન ચોથો, જુઓ એમાં શું કહે છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે દો તીન વાક્ય મેં ઉત્તર લખીએ, બે ત્રણ વાક્યમાં જવાબ। જુઓ, પહેલી મંથલીમાં મેં તમને આ પ્રશ્ન નહોતો લીધો, બે ત્રણ વાક્યમાં જવાબ લખવાનો, પણ હવેની મંથલીમાં આવા પ્રશ્નો પણ પૂછાશે। તેનો જુઓ પહેલો પ્રશ્ન શું છે, હમ કહાં કહાં પાણી કા ઉપયોગ કરતે હે, આપણે ક્યાં ક્યાં પાણીનો ઉપયોગ કરીએ છીએ? તો જવાબ જુઓ કે હમ પાણી કા ઉપયોગ પીને મેં, નહાને મેં, રસોઈ બનાને મેં, કપડે ધોને મેં, ખેતો કી સિંચાઈ મેં ઓર કારખાનો મેં કરતે હે। બીજો પ્રશ્ન છે, લોગ પાણી કા અપવ્યય કેસે કરતે, અપવ્યય એટલે કે દુરુપયોગ, બગાડ, બગાડ કેવી રીતે કરે છે? તો જુઓ, લોગ પાણી કા અપવ્યય ઇસ પ્રકાર કરતે હે, પીને કે પાણી સે હાથ પેર ધોતે હે,
नल चालू रखकर इधर उधर चले जाते हैं। पीने योग्य पानी से पशुओं को नहलाते हैं। पीने योग्य पानी से जीप ट्रैक्टर आदि धोते हैं। पानी का अपव्यय इसी तरह करते हैं। अपव्यय એટલે બગાડ, દુરુપયોગ, ખરાબ ઉપયોગ। પછીનો પ્રશ્ન છે, પાણી કા અપવ્યય કેસે રોકા જા સકતા હે, પાણીનો બગાડ કેવી રીતે રોકી શકાય? તો એનો જવાબ જુઓ, પાણી કા અપવ્યય ઇસ તરહ રોકા જા સકતા હે, જલાશયો પર સૂચનાએ લિખ કે, ટપકતે નલ બંધ કરકે, पीने योग्य पानी की जरूरत के मुताबिक उपयोग करके पानी का अपव्यय बंद करने के लिए लोगों को समझाए, लोगों ने समझावाना कि भाई पानी नो बगाड़ करवो नहीं। मैं तमने आनी पहला पण एक वक्त कीधेलू कि आपने मीठू पानी वरसाद द्वारा ज फक्त मळे छे, बाकी क्यांथी मीठू पानी मळतुं नथी। खारा पानीनो तो आखो दरियो भरो छे, पण एनुं शुं काम? એ પાણી કંઈ આપણને ક્યાંય કામ લાગે? ખારું પાણી શું આપણે પી શકીએ, રસોઈમાં વાપરી શકીએ? ક્યાંય એનો ઉપયોગ નથી થતો। મીઠા પાણીનો ઉપયોગ બધામાં આપણે કરીએ છીએ, એટલે પાણીનો બગાડ થતો અટકાવવો જોઈએ। પછીનો પ્રશ્ન છે, દુમદુમા ગામ કો તાલાબ મેં પાણી ભરને સે ક્યાં ફાયદા હુઆ? તો એનો જવાબ જોઈએ, દુમદુમા ગામ કો તાલાબ મેં बरसात का पानी भरने से बहुत फायदा हुआ। खेतों की सिंचाई हुई और खेतों में मक्का और धान बड़ी मात्रा में लहलहाते लगे। कोई कहता ना मतलब मकाई ने डांगर ने बधु खेतर में सिंचाई द्वारा मड़ी गयु थू, पानी नतु त्यारे खेती थई सकती नती। हवे आयो प्रश्न પાંચમો, સૂચના શું આપી છે? ગુજરાતી મેં અનુવાદ કીજીએ, ગુજરાતીમાં અનુવાદ એટલે કે ગુજરાતી કરો, હિન્દીનું ગુજરાતી કરો। પહેલું વાક્ય શું છે? બચ્ચે પાણી મેં ખેલના ચાહતે થે। તો જુઓ, બચ્ચે એટલે બાળકો, પાણી મેં એટલે પાણીમાં, ખેલના એટલે રમવા, ચાહતે થે એટલે કે ઈચ્છતા હતા, બાળકો પાણીમાં રમવા ઈચ્છતા હતા। આ રીતે એક એક શબ્દનું ગુજરાતી કરો એટલે ક્યાંય તમને ભૂલ પડે નહીં। બીજું જુઓ, પાણી મેં ખેતો કી સિંચાઈ, પાણી સે ખેતો કી સિંચાઈ હોતી હે? તો એનો જવાબમાં જુઓ, પાણીથી ખેતરોની સિંચાઈ થાય છે। પછી ત્રીજું છે, બારિશ કે પાણી સે તાલાબ મેં પાણી ભરા? તો એનું જુઓ, વરસાદના પાણીથી તળાવમાં પાણી ભરાયું। ત્યાર પછી ચોથું છે, બચ્ચોને પાણી કી કમી દૂર કરને કી સોચી? બાળકોએ પાણીની તંગી દૂર કરવાનું વિચાર્યું। પાંચમું વાક્ય છે, એક દિન બચ્ચે ખેલ કે મેદાન મેં એકઠે હુએ। તેનું ગુજરાતી જુઓ, એક દિવસ બાળકો રમતના મેદાનમાં એકઠા થયા। ત્યાર પછી છઠ્ઠું વાક્ય છે, બચ્ચે પાણી મેં તેરના ચાહતે થે, બાળકો પાણીમાં તરવા ઈચ્છતા હતા। સાતમું વાક્ય છે, મેં બાદલો સે પ્રાર્થના કરુંગા? તો એનું ગુજરાતી શું થશે? હું વાદળોને વિનંતી કરીશ, પ્રાર્થના કરીશ એટલે વિનંતી કરીશ, પ્રાર્થના લખો તો પણ ચાલે। આઠમું છે, બાદળ રોજ કેસે બરસ શકતે? વાદળા રોજ કેવી રીતે વરસી શકે? જો અહીંયા છેલ્લે પૂર્ણ વિરામ આપ્યું છે ત્યાં તમારે સુધારી નાખવાનું છે, પૂર્ણવિરામ નહીં આવે ત્યાં પ્રશ્નચિહ્ન આવશે। પછી નવમું વાક્ય છે, બચ્ચે ફાવડે કડાહી કુદાલે ઓર તસલે લાયે। તો એનું વાક્ય જુઓ, બાળકો ફાવડા
કડાઈ કોદાળીઓ અને તગારા લાવ્યા. ત્યાર પછી દસમું વાક્ય છે, બચ્ચોને એક વડાસા ગઢા ખોદા, બાળકોએ એક મોટો ખાડો ખોદ્યો. હવે આવે છે પ્રશ્ન છઠ્ઠો, એમાં શું કહે છે જુઓ. નિમ્નલિખિત ગુજરાતી શબ્દો કે આગે ઉસકા હિન્દી નામ કોષ્ટક સે ચુનકર લિખીએ. કૌંસમાં તમને નામ આપેલા છે, જે બાળકો સાધનો લાવેલા હતા ને એમના હિન્દીમાં આપેલા છે, એના ગુજરાતીનું હિન્દી તમારે કૌંસમાંથી શોધી અને લખવાનું છે. તગારું તો એને હિન્દીમાં શું કહેવાશે, તસલા. પછી છે પાવડો, તો શું આવે, ફાવડા. ત્યાર પછી આવે છે ટોપલી, તો શું આવે, ટોકરી. પછી આવે છે કડાઈ, કડાઈ એટલે કડાહી, કહાડી અહીં લખ્યું છે, તમારે સુધારી નાખવાનું છે, બરાબર. ત્યાર પછી છે કોદાળી, તો એનું આવશે કુદાલ. થઈ ગયું. હવે આવે છે પ્રશ્ન સાતમો, પાણી કે ઉચિત ઉપયોગ કે સામને ખરા ઓર ગલત ઉપયોગ કે સામને છૂટકા ચિહ્ન કીજે. રોંગ યા રાઈટ, સાચું અથવા ખોટું, એની નિશાની કરવાની છે. ગલત યા સહી, હિન્દીમાં શું કહેવાય, ગલત યા સહી. તો જુઓ, પેલું છે અનિલ પીને કે પાણી સે હાથ પેર ધોતા હે, આ સારું સાચું કહેવાય કે ખોટું કહેવાય, ખોટું કહેવાય ને, બરાબર, એટલે એ ખોટું છે, હાથ પગ ધોવાય નહીં. બીજું છે રૂચા નલ ચાલુ રખકર દૂસરા કામ કરને લગતી હે, તો એને પણ ખોટું છે, નળ ચાલુ રાખી અને પાણીનો બગાડ કરાય નહીં. ત્રીજું છે લોક પીને કે પાણી સે કપડે ધોતે હે, આ પણ ખોટું છે, પીવાના પાણીથી કપડાં ધોવાય નહીં. ચોથું વાક્ય છે લોક પીને કે પાણી સે ખેતો મેં સિંચાઈ કરતે હે, આ પણ ખોટું છે, સિંચાઈમાં પણ પીવાના પાણીનો ઉપયોગ કરાય નહીં. પાંચમું છે લોક જલાશય મેં પશુઓ કો નહલાતે હે, પશુઓને નવડાવે છે તો એનાથી તો પાણી ગંદુ થાય, એટલે આ પણ ખોટું છે. છઠ્ઠું વાક્ય છે લોક જલાશય મેં ટ્રેક્ટર જીપ આદિ વાહન ધોતે હે, આ પણ ખોટું છે, એનાથી પણ જળાશયનું પાણી ખરાબ થાય છે. સાતમું વાક્ય છે નવીન ટપકતા હોવા નલ બંધ કરતા હે, તો એ સાચું છે, સારું કામ કરે છે. રીના બારિશ કા પાણી બચાતી હે, એ પણ સાચું છે, વરસાદનું પાણી બચાવીએ તો આપણને મીઠા પાણીનો સંગ્રહ કરીએ તો પાણીની તકલીફ પડતી નથી. હવે આવે છે પ્રશ્ન આઠમો, નિમ્નલિખિત શબ્દકોષ શબ્દકોષ કે ક્રમે લખીએ. શબ્દકોષના ક્રમમાં જે તમે આગળના ધોરણમાં શીખી જ ગયા છો, બીજામાં ત્રીજામાં ચોથામાં બધા જ ધોરણમાં આ શબ્દકોષના ક્રમમાં ગોઠવવાનું આવતું જ હતું, એટલે કે કક્કાવારી પ્રમાણે ગોઠવવાનું. પહેલાં સ્વરના અક્ષર આવે, જો સ્વરનો અક્ષર ન આપેલો હોય તો પછી કથી વ્યંજનથી ચાલુ થાય. તો એમાં જુઓ, પેલું આપ્યું છે બારિશ બાદલ પાણી ખૂબ ખેત ને તાલાબ, તો જુઓ પહેલાં શું આવશે, ખૂબ. જુઓ તમે એમ કહો બે ખ આપ્યા છે દીદી તો પહેલાં કયો લેવાનો, તો આપણે બાર અક્ષરી પ્રમાણે લેવાનું, ક ખ ખા ખી ખી, એમાં ખૂબ પહેલાં આવે ને, એટલે એ રીતે લેવાનું, બરાબર. પહેલાં આપણે જોવાનું કે ક વાળો એકે શબ્દ છે, તો કે હા કવાળા તો બે છે, તો એમાં પતો બાર અક્ષરીની લાઈન લેવાની, સમજાય છે. પહેલાં આપણે કક્કા પ્રમાણે જોવાનું, પણ કક્કા પ્રમાણેના જો બે અક્ષર ત્રણ અક્ષર આપેલા હોય તો આપણે બાર અક્ષરી પ્રમાણે ગોઠવવાનું. તો જુઓ ખૂબ ખેત તાલાબ પાણી બાદલ અને બારિશ. હવે તમે કહેશો
દીદી આમાં બાદલ ને બારીશ આ તો બેય બાબા આવ્યા, તો શું કરવાનું? તો જુઓ એની બાજુનો અક્ષર જોવાનો, બાદલમાં બાની બાજુમાં શું છે? દ, અને બારીશમાં બની બાજુમાં શું છે? રી, બરાબર. હવે જોવાનું દ પહેલાં આવે કે ર પહેલાં આવે? દ પહેલાં આવે ને, તો પહેલાં દ વાળો અક્ષર લખવાનો અને પછી ર વાળો. આ બધું એક સરખું આવે ત્યારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું. હવે બીજું છે બચ્ચા, કાગળ, ક્ષમા, મેદાન, ખેલ અને કમી. તો જુઓ કમી, કાજળ, કાગઝ, ક્ષમા, ખેલ, બચ્ચા અને મેદાન, બરાબર. હવે તમે કહેશો દીદી ક્ષ તો છે ને આવે, તો તમે કેમ અહીં વચ્ચે લીધો? થાય છે ને આવો પ્રશ્ન કે કકાવારીમાં તો ક્ષ છે ને આવે, તો આમાં કેમ વચ્ચે આવ્યો? તો જુઓ ક્ષ છે ને એ ક અને સ થી જોડીને બને છે, સમજાઈ ગયું? એટલે ક છે એ પહેલાં આવે, સમજાય? એટલા માટે. ત્યાર પછી હું છે દુમધુમા, બાદલ, કુહાડી, છપાછપ, લ લ આના. તો એમાં શું આવશે? પહેલાં કુહાડી, છપાછપ, ધૂમધૂમા, બાદલ અને લહલહાના. હવે પછીનો પ્રશ્ન છે ભિન્ન અર્થવાળે શબ્દ પર ગોળા કીજીએ, જુદા અર્થવાળા શબ્દ ઉપર ગોળ કરો. તો જુઓ એમાં પહેલું શું આપ્યું છે? નીર, જલ, ઝાલ, પાણી. તો જુઓ નીર એટલે પાણી, જલ એટલે પાણી, પાણી એટલે પાણી, પણ ઝાલ એટલે તો ઝાડ થાય, એટલે જુદો શબ્દ છે, એટલે એની ઉપર ગોળ કરવાનો. પછી બીજું છે કમાન, અભાવ, કમી, ઘાટા. તો જુઓ કમાન એટલે તો શું થાય? હા, દરવાજો, બરાબર ને. પછી અભાવ એટલે તો ખોટ, કમી એટલે ખોટ, ઘાટા એટલે પણ ખોટ, એટલા માટે કમાન ઉપર. પછી છે દુઃખ, પરેશાની, પરેશાન વ્યક્તિ અને વ્યાકુળ. તો હવે તમને ખબર જ છે વ્યક્તિ અલગ છે. ત્રીજું છે પ્રાર્થના, ઉપાય, ઉપાસના, વિનંતી. તો ઉપાય, બારીશ, વર્ષા, બારી, વરસાદ. તો શું આવશે? બારી. મળી ગઈ સમજ? ન સમજાય તો ગમે ત્યારે ફોન કરી અને સ્કૂલે પૂછી લેવાનું, બરાબર. હવે આવ્યો પ્રશ્ન દસમો. ઉચિત જોડે બનાવીએ, મેં બાદલો સે પ્રાર્થના કરૂંગા રોજ બરસો. તો જુઓ જોડવાનું નથી, સામેથી સાચો જવાબ જ લખવાનો છે. આ વાક્ય કોણ બોલે છે? તો કે બિલ્લુ. પછી બીજું છે બાદલ રોજ કેસે બરસ શકતે હે, આ કોણ બોલે છે? મહિમા. એક બડાસા ગટ્ટા ક્યો ના ખોદે, આ કોણ બોલે છે? રઝિયા. પડી ગઈ સમજ? હવે ત્યાર પછી આવે છે પ્રશ્ન અગિયારમો. હવે પ્રશ્ન અગિયાર એમાં શું કહે છે? ઇકાઈ મેં આયે હુએ શબ્દ નીચે કોષ્ટક મેં છીપે હુએ ઉને ઢૂંઢે ઉન પર ચોરસ કીજીએ ઓ નીચે લીખીએ. અંદર જે શબ્દ આવેલા છે એ આમાંથી આપણે શોધવાના છે અને નીચે લખવાના છે. એ શબ્દ તમને જુઓ અહીંયા નીચે લખેલા જ આપ્યા છે, એ તમારે ઉપરથી શોધી અને એના ઉપર ગોળ કરવાનું છે, બરાબર. ધારો કે આ છે કડાહી, તો અહીંયા કડાહી છે, તો તમારે અહીંયા ગોળ કરવાનું. આ રીતે બધા જ શબ્દોમાં કરવાનું છે. ત્યાર પછી આવે છે સમાનાર્થી શબ્દ. તો આ પણ તમે સમજી ગયેલા છીએ, આપણે સમજાઈ ગયા છે ને. પછીનો પ્રશ્ન છે સંકેત કે આગે ઉસકા અર્થ લખીએ, આ પણ આપણે પાઠ્યપુસ્તકની અંદર કરી લીધેલું છે. બધા જ સંકેતો છે એ તમને અંદર કરાવી દીધા છે. હવે આવે છે પ્રશ્ન ચૌદમો. નીચે દઈએ ગયે ચિત્ર કે આધાર પર કહાની કથન કીજીએ, વાર્તા, મેઢક, ઓ સાપ કી. આ મેં તમને વાર્તા કરી દીધી છે અને આપણા એસએમમાં પણ તમને આ વાર્તા આપેલી જ છે, એટલે એ પણ તમારે વાંચી અને પાકી કરવાની છે. પછી આવે છે પ્રશ્ન પંદરમો.
इस समस्या के बारे में अपने सरपंच नगर सेवक को पत्र लिखिए। तो आम सरपंच ने एक पत्र केवी रीते लखाए ये लखेलू तमने बतावेलू छे। न समझाए तो ज्यारे आपणे स्कूल चालू थशे त्यारे फरीथी हूँ तमने आ पत्र समझावीश, बराबर। त्यां सुधी तमारे आटलू एसएम में वाँची अने पाकू करवानू छे। नमस्ते।